ઓકે, તો વૃંદાવન યાત્રા. વૃંદાવનનું મંદિર છે પ્રભુજી. યસ, યસ. આટલું મોટું છે? આ મંદિર નથી, સરોવર છે માતાજી. ના, સરોવરની પાછળ છે મંદિર છે. આખું ત્યાં આગળ છે ને, જબરજસ્ત. હા, ત્યાં જઈને તમે આમ માળા લઈને બેસો તો હલવાની ઈચ્છા જ ના થાય. અમુક નહીં, ઘણા બધા ફોરેનર્સ ને બધા લોકો સવારના 4 વાગે પહોંચી જાય, 4 થી 6 ત્યાં આગળ. અમેઝિંગ એમ ત્યાં આગળ તમે જપ કરો એટલે આ જે છે ગોવર્ધન પ્રદક્ષિણામાં આવશે. સો એટ ધેટ ટાઈમ આપણને ત્યાં આગળ બાજુમાં મંદિર પણ છે, આઈ થિંક વૃંદા માતાજીનું મંદિર છે. તો દેર વી વિલ કુસુમ સરોવર, આઈ થિંક. તો દેર વી વિલ હેવ અ સ્ટે ફોર સમ ટાઈમ. દરેક જગ્યામાં જ્યાં પરિક્રમા હોય ને ત્યાં દરેક જગ્યાએ પોઝ કરે. પછી અમુક લોકો સમજો રિક્ષામાં આવતા હોય, ચાલીને આવતા હોય, બધા ભેગા થાય, કારણ કે ગ્રુપ્સમાં આવતા હોય. ચાલીને બી આવતા હોય ને એમના ગ્રુપ્સ હોય. સમજો આપણે 400 જણા થઈએ તો 400 નું એક ટોલ તો ચાલી ના શકે, કારણ કે દેન આખું આપણે હાઈજેક કરી લઈએ આખો રોડ. એટલે મે બી 50 ના કેવા ગ્રુપ્સ હોય, બધા ભેગા થાય. પછી એ જગ્યાનું મહાત્મ્ય અને એ જગ્યાની ઘટના જે છે આખી વર્ણવવામાં આવે. એટલે પ્રભુજી જે છે એક્સપર્ટ જે હોય ત્યાંના, ધ બેસ્ટ પીપલ, રાઈટ. અત્યારે જે છે પેનલ, ઘણા બધા પેનલ્સ છે. તો એમાંના એક દીનબંધુ દાસ કરીને છે, ઇઝ આઈ થિંક યુએસ ફ્રોમ યુકે ઓલ્સો. પણ બહુ સરસ એવું હિન્દી બોલે કે આપણે પણ ન ભૂલીએ. અને એ સમજાવે તમને ત્યાં આગળનું વર્ણન કે કૃષ્ણજીએ કે રાધિકાજીએ શું લીલા કરી હતી. અને પછી તમારે ત્યાં આગળનું દર્શન, અને ત્યાં સરોવરમાં અમુક સરોવરમાં સ્નાન હોય, અમુકમાં ન હોય. એટલે જે બી તમારે પૂજા કરવી હોય ત્યાં કરે. પછી અમુક જગ્યાએ સ્પેશિયલ જેને કહેવાય ને કે એનર્જી સ્પોટ્સ, કે ત્યાં આગળ તમારે કંઈક પ્રસાદમ માટેની બધી વ્યવસ્થા કરેલી હોય. તો એ બધું જ આખા એનો પ્લાનિંગનો ભાગ હોય. તો આ એ રીતનું પ્લાનિંગ હોય છે. તો ધીસ ઇઝ વન્ડરફુલ પ્લેસ. વૃંદાવન યાત્રા, તમને બધાને ખબર છે કે વૃંદાવન શું છે, રાઈટ. વૃંદાવન એવું છે કે આખા ત્રિલોકમાં નહીં, આખા બ્રહ્માંડમાં અને ભૌતિક અને આધ્યાત્મિક જગતમાં બધા જ જેટલા પણ તીર્થ સ્થળો છે, એ બધા જ તીર્થ સ્થળોને માં જઈને ભગવાનને યજવાનું ફળ જે છે વૃંદાવનને ખાલી સ્પર્શ કરવા માત્રથી મળી જાય છે. એવું એટલું એનું મહાત્મ્ય છે. તો વૃંદાવન ધામની યાત્રા જે ઇસ્કોન મંગલુરુ તરફથી શ્રી રાધા ગોવિંદના મંદિર તરફથી નામાનિષ્ઠા પ્રભુએ જે આ એનાઉન્સ કરી છે, 22 માર્ચથી 25મી માર્ચ છે. 21મી માર્ચે પહોંચવાનું, 26મી માર્ચે નીકળવાનું, રાઈટ. 22, 23, 24, 25, these are the 4 days of the યાત્રા, રાઈટ. 2022 માર્ચ. ઓકે, વોટ ઇઝ ધેર ઇન યાત્રા? કેવું શેડ્યુલ રહેશે? તો સૌથી પહેલા સવારે 4:10 મંગળા આરતી થાય, બરાબર. તો 4:10 મંગળા આરતીમાં પહોંચી જવાનું. 5:30 સુધી મંગળા આરતી રહે. ક્યાં આગળ છે? ઇસ્કોન કૃષ્ણ બલરામ ટેમ્પલ, વૃંદાવન. અદ્ભુત અદ્ભુત અદ્ભુત. શા માટે છે? સાક્ષાત પ્રભુપાદ છે ત્યાં, પ્રભુપાદની સમાધિ છે ત્યાં આગળ. અને શબ્દોથી એને વર્ણવવાની કોઈ શક્યતા જ નથી. હું મારા પોતાના પર્સનલ અનુભવ ના પ્રમાણે કહું છું, અને ઘણા જ ભક્તોના અનુભવ છે. એટલે ઇટ્સ નોટ પોસિબલ ટુ એક્સપ્લેન. મતલબ એ જગ્યા જે છે ને, તમને એવું લાગે કે સાક્ષાત કૃષ્ણ ભક્ત અને સાક્ષાત શ્રી કૃષ્ણજી ત્યાં આગળ બિરાજમાન છે. અને વૃંદાવનનું આ જેને કહેવાય કે અનોખું કૃષ્ણ બલરામ મંદિર, કારણ કે વૃંદાવનમાં બલરામજી સાથે એમને લીલાઓ કરી છે. એટલે સેન્ટરમાં જે છે આ લેફ્ટ સાઈડના વિગ્રહ છે, એ છે શ્રી કૃષ્ણ બલરામ, રાઈટ. આની સ્થાપના ખુદ પ્રભુપાદે કરી હતી. પછી રાઈટ સાઈડમાં શ્રી રાધા શ્યામ સુંદર છે. યુ નો વોટ અ બ્યુટીફુલ ડેટી. ત્યાં આગળ બેસો ને તો તમને એમ થાય કે જસ્ટ યુ બી ધેર. અને છેલ્લા લગભગ મને એવું લાગે છે કે 50 થી 60 વર્ષોથી ત્યાં આગળ અખંડ કીર્તન ચાલે છે, હરે કૃષ્ણ મહામંત્રનું. અખંડ. વોટ ડુ આઈ મીન્સ 24/7, રાઈટ. તમે રાતના કોઈક વખત સમજો 2 વાગે ઊંઘ ઉડી ગઈ અને વૃંદાવન લાઈવ કરો તો ત્યાં આગળ થોડાક ભક્તો બેસીને કીર્તન ચાલુ હોય, અને એવી જ રીતે કીર્તન કરતા હોય ભાવથી. તો લાગે જ નહીં કે રાતના 2 વાગ્યા છે, યુ નો, લાઈક ધેટ. એટલે 50 થી વધારે વર્ષોથી સેમ જે રીતે માયાપુરમાં છે, શોભા મૈયાને માતાજીને ખ્યાલ છે. તમે ત્યાં જાઓ, એ ભજન કુટીર છે માયાપુરની, કે અહીંયા આગળ તમે કૃષ્ણ બલરામ મંદિરમાં જાઓ તો તમે, કારણ કે 50 વર્ષોથી અખંડ ત્યાં આગળ તમે વિચારો કે જે હરિનામ ચાલતું હોય, સાક્ષાત હરિનો ત્યાં વાસ હોય, રાઈટ. સો અને આ વચ્ચે જે છે એ પ્રભુપાદની સમાધિ મંદિર છે. અદ્ભુત. મતલબ કે ત્યાં આગળ અમુક એવી વ્યવસ્થા, બધું અત્યારથી હું તમને કહી દઉં તો તમને ઇંતજારી તમારું જે છે એ ના ક્રિએટ થાય. આઈ વિલ નોટ ટેલ વોટ ઓલ થિંગ્સ આર ધેર. ત્યાં જઈને આપણે જોઈશું. પણ ઇટ્સ અમેઝિંગ પ્લેસ. ઓકે, સો દેટ ઇઝ 2 થિંગ્સ.
ઓકે, ડે 1 માં શું પ્લાન છે પહેલા દિવસનું? તો પહેલા દિવસે વૃંદાવન પરિક્રમા છે. વૃંદાવન પરિક્રમા ઇઝ અરાઉન્ડ 5:30 if we start, we can end by 8:30 maximum. 3 કલાક તો બહુ જ વધારે લખી દે છે મેં, બાકી 1.5-2 કલાકમાં થઈ શકે. અને યુ વિલ નોટ બિલીવ. હરે કૃષ્ણ સાંભળો છો ને તમે બધા? હરે કૃષ્ણ. જય કૃષ્ણ. પહેલા દિવસે તો પ્રભુજી આ લોકલ છે ને? હા, લોકલ. આ વૃંદાવન પરિક્રમા જે છે એ લોકલ છે. એટલે ઇસ્કોન મંદિરમાંથી આપણે બહાર આવીએ, કૃષ્ણ બલરામ મંદિરમાંથી, ત્યાં આગળ એક પરિક્રમા સ્ટાર્ટ પોઈન્ટ છે લેફ્ટ સાઈડમાં, પોલીસ ચોકીની બાજુમાં. અને સવારના એની મંગલા આરતી પૂરી થાય ને એટલે યુ વિલ નોટ બિલીવ, ડેલી સિન્સ મે બી ટેન્સ ઓફ યર્સ, મતલબ દસકાઓથી રોજ જે વૃંદાવન પરિક્રમા કરવા વાળા કદાચ હજારો લોકો હશે, હજારો લોકો, નોટ લેસ. અમુક ભક્તો કેવા છે, નામ સાથે મને તો ખબર છે, એવા લોકો છે કે રોજ 2 વાગે ઉઠી જાય, 2 થી 4:10 સુધીમાં 16 માળા પહેલી પૂરી કરી નાખે. 4:10 પ્રભુપાદની સમાધિની આરતી થાય, એ એટેન્ડ કરે. ત્યાંથી મંગલા આરતી કૃષ્ણ બલરામ બાજુમાં એટલે એ કરે. ત્યાંથી પછી બાકીની નરસિંહ આરતી, તુલસી આરતી કરી અને બાકીની 16 માળા પૂરી કરે. ભાગવતમનો ક્લાસ અને શૃંગાર આરતી અને ભાગવતમનો ક્લાસ. પછી થોડુંક પ્રસાદમ લઈ અને પાછી બીજી 16 માળા કરે. અને 64 માળા પૂરી કર્યા પછી એ સાંજનો પ્રસાદ લઈને દેન પછી ત્યાં આગળ વૃંદાવનમાં આજે આપણે હવે જે વાત કરીએ છીએ ને એની ગોસ્વામીઓના મંદિર છે. ગોસ્વામી દે આર ડાયરેક્ટ એસોસિએટ્સ ઓફ રાધારાણી. એના મંદિરો ખાસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો એના દર્શન કરવાના હોય. એનીવે, કમિંગ બેક ટુ વૃંદાવન પરિક્રમા. તો વૃંદાવન પરિક્રમા જે છે એ લોકલ છે, એટલે કૃષ્ણ બલરામ મંદિરથી બહાર આવો, હજારો લોકો એ જે પરિક્રમા સ્ટાર્ટ પોઈન્ટ છે ત્યાંથી શરૂઆત કરે, રાઈટ? તો એમાં શું કવર કરવાનું? તો પહેલું છે કાલિયાઘાટ. કાલિયાઘાટ શું છે? કાલિયાઘાટ એ જગ્યા છે કે જ્યાં આગળથી ભગવાને પોતે ભૂસકો માર્યો હતો યમુના નદીમાં, રાઈટ? અને એ વૃક્ષ અને એ ડાળી કે જેના ઉપરથી ભગવાને ભૂસકો માર્યો હતો, અને મંદિર આખું ત્યાં આગળ જે વર્ણન કરે ને, આઈ મીન ઇટ્સ જસ્ટ, આઈ મીન એકવાર જો તમે કરો તો તમે પછી તો ખાલી સ્મરણ કરો રોજે કે હું વૃંદાવન પરિક્રમા ગયો તો કાલિયાઘાટ આવ્યું, પછી એ રીતે 1 by 1 રાધા મદન મોહન મંદિર, લાઈક ધેટ. તો તમને એની શું છે કે કૃષ્ણજીની સાથે કનેક્ટ થવામાં બહુ જ સરળતા રહે. અને આપણે ભક્તિ વૃક્ષા ક્લાસીસમાં તો સીમા માતાજી અને બધા કૃષ્ણ બુક પણ લે છે, રાઈટ? સો ઇમિડિયેટલી કનેક્ટ. સો કાલિયાઘાટ. પછી રાધારમણ મંદિર. રાધારમણજી કોણ હતા? મેં રઘુનાથ દાસ ગોસ્વામી ના એપિયરન્સ ડે હતો કે ડિસએપિયરન્સ ડે હતો? એપિયરન્સ ડે હતો મે બી. ત્યારે મેં જે પ્રેઝન્ટેશન આપ્યું હતું કે બધા જ ગોસ્વામી પાસે પોતપોતાના વિગ્રહ હતા અને સરસ એમને તૈયાર કરતા, રાઈટ? તો રઘુનાથ ગોસ્વામીજી પાસે નહોતા, અને એટલે એમને ચૈતન્ય મહાપ્રભુ સ્વપ્નમાં આવે છે કે તું ગંડકી નદીમાં જા, કારણ કે ગંડકી નદીમાંથી શાલિગ્રામ મળે, તો કે તું ત્યાં જા, નેપાળમાં છે અને ત્યાં તને શાલિગ્રામ મળશે. તો એ ત્યાં આગળ જાય છે, આમ હાથમાં લે છે જળ, તો શાલિગ્રામ આવે છે. એટલે એમને લાગે બાય મિસ્ટેક આવી ગયું, લાગે મૂકી દે છે. 3જી વાર 4થી વાર પછી મોટો શાલિગ્રામ આવે છે, લે છે. એમને યાદ આવે છે કે યસ, ચૈતન્ય મહાપ્રભુએ કીધું, લઈને આવે છે. તો રોજે શાલિગ્રામની પૂજા કરે. પણ એમને એવું થાય કે જો આ પેલા બધા મારા જે બીજા સિનિયર ગોસ્વામી છે કેવા સરસ ભગવાનને વાઘા ચડાવે અને ભગવાનને મુરલી આપે અને ગાય છે, બાજુમાં રાધાજી છે, અને બહુ સરસ. તો એમને એવું થતું હતું કે ભાઈ મને આ મોકો નથી મળતો. તો પછી એક દિવસ એક જેને કહેવાય કે ધનિક વ્યક્તિ આવે છે અને કે આ જે છે ભગવાનના વાઘા બનાવવા માટેની સામગ્રી ને આ એમની તૈયાર કરવાની સામગ્રી ને આ ને તેને બધું જ આપે છે, ગાય ને બંસુરી ને આને તેને. ગોસ્વામીજી કહે છે કે ભાઈ મારી તો શું, મારી પાસે તો છે જ નહીં કે આ તો મને પ્રેરણા થઈ છે તમને આપવાનું છે, એમ કહીને એ તો જતો રહે છે. અને એ ખૂબ જ જેને કહેવાય કે મનમાં એમને આક્રંદ થાય છે કે ભાઈ મને ભગવાનની સેવા નથી મળતી. અને રાત્રેથી ઊંઘીને જેવા સવારે ઉઠે છે બ્રહ્મ મુહૂર્તમાં, તો જોવે છે તો એમનો જે શાલિગ્રામ છે એ ભગવાનની જે મૂર્તિમાં કન્વર્ટ થઈ ગયો છે. આ જે મૂર્તિ દેખાય છે ને, અદ્ભુત ત્યાં આગળ તમે જુઓ. અને આ એટલું ભગવાનનું એટલું સરસ સુંદર સ્વરૂપ છે અને એટલું નાનું સ્વરૂપ છે કે જ્યારે
મુઘલોએ આક્રમણ કર્યું ને તો બાકી બધા વિગ્રહને વૃંદાવનની બહાર લઈ જવા પડે, પણ આ વિગ્રહ એવો સરસ છે કે પૂજારીઓ એને સંતાડીને રાખી શક્યા, રાઈટ. અને સો ધીસ ઇઝ ધેટ ઓરિજિનલ વન. અને ત્યાં આગળ ભગવાનની બધી જ લીલાઓ તમે જુઓ ત્યાં આગળ આપણને જોવા મળે છે. તો રાધા રમણ મંદિર, રાધા શ્યામ સુંદર મંદિર, નિધિવન જ્યાં આગળ જે કહેવાય છે કે લીલા, રાસલીલા જે છે એ ભગવાનની ચાલતી હતી, ત્યાં આગળ પણ બહુ સરસ આપણને વર્ણન સાંભળવા મળશે. નોટ ટુ ટેલ ઇન એડવાન્સ. રાધા દામોદર મંદિર, રાધા દામોદર ઇઝ અ વેરી બિગ ટેમ્પલ. પછી રાધા મદન મોહન સનાતન ગોસ્વામીજીનું મંદિર. ધીસ ઇઝ ડે 1. એટલે મેઇનલી એઝ યુ સેડ ઇટ ઇઝ વિધિન વૃંદાવન, એટલે ક્યાંય વધારે એમાં ચાલવાનું નથી. બીજા દિવસે જે આજુબાજુના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બરસાના ધામ, રાઈટ. બરસાને વાલે રાધે કી જય જય જય. તો બરસાના ધામ, એમાં રાધાજીના જે પિતા હતા વૃષભાનુજી, એ બરસાનાના રાજા હતા, રાઈટ. અને મોટી હિલ ઉપર એટલું જબરજસ્ત એનું મહેલ છે, રાધાજીનું મહેલ મંદિર જે કહેવાય. આ જે તમને દેખાય છે ને લેફ્ટ સાઈડમાં, ઇટ ઇઝ ક્વાઇટ હાઈ, તમારે ચડીને જવાનું છે, ઊંચું છે, રાઈટ. અને ત્યાં આગળ તમે જુઓ તો ત્યાં જઈને દ્રશ્ય અમેઝિંગ, આઈ મીન. તો એ છે, એના દર્શન કરવાના છે. પછી 13 કદમ છે, નંદગાંવ છે, નંદગાંવ જ્યાં નંદ મહારાજ રહેતા હતા, અને વૃંદાકુંડ, વૃંદા દેવી પોતે છે. તો બસમાં મોસ્ટલી જવાનું હશે અહીંયા આગળ. અને જ્યારે ભક્તો સાથે હોય છે ને, ત્યારે મારો પોતાનો અનુભવ છે કે જ્યારે ભક્તોના આપણે ફિઝિકલ એઝ વેલ એઝ ઓરલ અને વિઝ્યુઅલ આપણે એવા સંપર્કમાં જ્યારે આવીએ છીએ ભક્તોના, ત્યારે આપણી ભક્તિમાં જેને કહેવાય ને કે લિપ્સ એન્ડ બાઉન્સ, કૂદકે ને ભૂસકે વધારો થતો હોય છે, જે આપણને ખબર નથી પડતી. ધીસ ઇઝ ઓલ ઇનસાઇડ. તમે પછી આવો તો પછી તમારા જે મંત્રની એટેન્ટિવનેસ, શરણાગતિ ઘણી બધી વધતી હોય છે. પછી વૃંદાવન યાત્રાનો 3જો દિવસ, ત્યારે કૃષ્ણ જન્મભૂમિ ટેમ્પલ મથુરા, રાઈટ. અને રાવલ ગામ કે જ્યાં રાધા રાની જે છે એ જન્મ્યા હતા. સોરી, જે પેલું બરસાના હતું એના એ રાજા હતા નંદ મહારાજ, સોરી વૃષભાનુ મહારાજ. અને રાવલ ગામમાં રાધા રાણીનો જન્મદિવસ. સરસ ત્યાં આગળ મંદિર છે, રાધાજીની મૂર્તિ છે, રાઈટ. પછી રમણ રેતીમાં બધા દેવો જે છે એ રેતી બન્યા છે, રાઈટ, જેથી કૃષ્ણજીના ચરણોમાં આવે. બધા લોકો ત્યાં આળોટતા હોય છે. મધુવન છે, બ્રહ્માંડ ઘાટ, જ્યાં કૃષ્ણજીએ માટી ખાધી હતી, રાઈટ. અને ચોથો દિવસ, જે આખરી દિવસ, જે મેઇન જેને કહેવાય કે મુકામ છે, અરાઉન્ડ 21 કિલોમીટર પદયાત્રા, જેનાથી ચલાય, ચાલીને ન ચાલાય, અને બીજી બધી વ્હીકલ્સની વ્યવસ્થા છે. અને ઘણા બધા લોકો આ કરતા હોય છે. સવારે 5:30 વાગે જેવી મંગળા આરતી પૂરી થાય એટલે ત્યાંથી નીકળી જવાનું બાય બસ. વી ગો ટુ ગોવર્ધન, વિચ ઇઝ સમવટ ફાર. મે બી કેટલું દૂર છે, કોઈને ખ્યાલ છે કેટલી વાર થાય છે ગોવર્ધન સુધી પહોંચતા? આઈ રિમેમ્બર મે બી અડધો કલાક થાય છે. મથુરાથી ને પ્રભુજી? નહીં, વૃંદાવનથી ગોવર્ધન આઈ થિંક મથુરાથી અડધો કલાક થાય છે, હાફ એન અવર વૃંદાવનથી વધારે થતું હશે. હાફ એન અવર. અને પછી ત્યાં આગળ પણ પરિક્રમા સ્ટાર્ટ પોઈન્ટ છે. અને નાની પરિક્રમા, મોટી પરિક્રમા, એમ 2 પ્રકારની પરિક્રમા છે. તો એ રીતે આખી એમાં જે બધા અલગ અલગ, જે આપણે આ કુસુમ સરોવર, જે તમે પહેલી સ્લાઇડમાં જોયું, કુસુમ સરોવર, નરસિંહ ટેમ્પલ, પુંચરી, ઉદ્ધવ કુંડ, ઉદ્ધવજીએ જ્યાં આગળ એ કર્યું હતું, માનસી ગંગા, ભગવાને ગંગાજી પ્રગટ કર્યા ત્યાં આગળ, ગોવિંદ કુંડ, અને છેલ્લો એનો પડાવ છે રાધા કુંડ. અદ્ભુત એવું કે છે, તમે બધાએ ઉપદેશામૃત તો સ્ટડી કર્યું જ છે, રાઈટ, લેવલ 2માં. તો રાધાકુંડનો મહિમા જે છે આખા વિશ્વનું શ્રેષ્ઠ, વિશ્વનું નહીં, બ્રહ્માંડનું નહીં, બંને આધ્યાત્મિક અને ભૌતિક જગતનું, જેને કહેવાય કે ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્લેસ, રાઈટ. એવું રૂપ ગોસ્વામી મહારાજ લખે છે કે વિશ્વમાં કોઈ સૌથી, આખા બધા જ લોકોમાં શ્રેષ્ઠ જગ્યા હોય તો મથુરા, એમ લખે છે. કારણ કે ભગવાને ત્યાં જન્મ લીધો. મથુરાથી શ્રેષ્ઠ જગ્યા વૃંદાવન, કે જ્યાં ભગવાને લીલાઓ કરી છે, રાઈટ. વૃંદાવનથી શ્રેષ્ઠ જગ્યા તો કે ગોવર્ધન, કે જે ભગવાને પોતે સ્પર્શ કર્યો અને આંગળીથી એને ઉપાડ્યા, રાઈટ. અને ગોવર્ધન થી પણ શ્રેષ્ઠ જગ્યા રાધાકુંડ, કારણ કે ભગવાનને સૌથી વધુ પ્રિય જે છે એ રાધા દેવી છે. અને રાધા દેવીનો કુંડ જે ભગવાનને ખૂબ જ પ્રિય છે. અને એવું કહે છે કે રાધાકુંડમાં ડૂબકી મારો તો તમને ભગવાનની અનન્ય ભક્તિ મળે છે, એવું રૂપ ગોસ્વામી મહારાજ લખે છે. એટલે વી ઓલ ટેક અવર જોલી, અને ત્યાં આગળ રાધાકુંડમાં વી ટેક ડીપ, છેલ્લે જ્યારે 21 કિલોમીટર પૂરા થાય ત્યારે. અને પછી દેન વી રિટર્ન બેક ટુ વૃંદાવન.
સો વેરી અમેઝિંગ પ્લાન. આ બધું ખરેખર હું નામાનિષ્ઠા પ્રભુનો આભારી છું કે આ મોટું આયોજન કરે છે, કારણ કે ઇટ્સ વેરી ડિફિકલ્ટ. અધરવાઇઝ તમે એકલા જઈને આવો ને તો મને ખાતરી છે કે સમયનો, પૈસાનો અને શક્તિનો વ્યય થાય. જ્યારે તમે ભક્તોની સાથે જાઓ ને ત્યારે એક એક જગ્યાનું, અને ભલે ક્યારેક થોડીક સંભવ અગવડ પડતી હોય, બટ એની સામે જે ગેઇન છે ને એ મલ્ટીફોલ છે, અમેઝિંગ ગેઇન છે, રાઈટ. સો બુકિંગ એનું કરવા માટે અહીંયા t.ly/વૃંદાવન છે, રાઈટ, વૃંદાવન 22. કારણ કે પ્રભુ તો દરેક વર્ષે 2 મોટી યાત્રા, 4 દિવસ વાળી, એક વૃંદાવનની, એક માયાપુરની, અને દર મહિને એક નાની યાત્રા. એટલે લાઈક દરેક ગ્રુપને આપેલી છે. ગુજરાતી ગ્રુપને દ્વારિકા યાત્રા આપી છે, જે પ્રભુ મેમાં કરવા માંગે છે. અમે કીધું છે કે જુલાઈમાં કરીએ તો સારું, થોડી ગરમી ઓછી હોય. અને એ રીતે લાઈક એપ્રિલમાં મે બી બેંગ્લોર, એન્ડ ધેન મે યસ પ્લાન બેંગ્લોર, એટલે બેઝિકલી ઉડીપી, એટલે ઓલ યસ પ્લાન, given the responsibility to individual departments કે તમે આ કરો. સો આ જે યાત્રા છે 4 દિવસની, એનું કોસ્ટ 5,000 રૂપીસ છે. 21મી અરાઇવલ અને 26મી ડિપાર્ચર, અને પર પર્સન છે. એટલે તમે સમજો ફેમિલી સાથે આવતા હો અને તમારે સાથે એકોમોડેશન જોઈતું હોય તો બંનેનું રજીસ્ટ્રેશન અલગ અલગ કરાવવું પડે, પણ નીચે લખી દેવાનું કે ફલાણી વ્યક્તિ સાથે મારે રૂમ જોઈએ છે, નીચે રિમાર્ક કોલમમાં. તો દે વિલ કોલ, જે યાત્રાના ફેસિલિટેટર વોલેન્ટિયર્સ છે તમને કોલ કરશે. આ 5,000 રૂપિયામાં શું શું કવર છે? તો પ્રસાદમ કવર છે, રાઈટ, રહેવાનું અને જમવાનું અને લોકલ ટ્રાન્સપોર્ટ જે બી છે એ એમને કવર કર્યું છે. વૃંદાવન પહોંચવાનું, બરાબર, એ ઇન્ડિવિડ્યુઅલમાં છે. એટલે જે ફોગલા આશ્રમ છે એ ત્યાં સુધી પહોંચવાનું અને ત્યાંથી ડિપાર્ચર કરો એટલે એની આગળ એ ઇન્ડિવિડ્યુઅલના સ્કોપમાં રાખેલું છે. છતાંય લગભગ 100 કરતા વધારે જે વોલેન્ટિયર્સ છે, કારણ કે પ્રભુજીની તો ફોજ જોરદાર છે. 1.5 વર્ષથી હિન્દીના ક્લાસીસ ચાલે છે. આપણે ગુજરાતીમાં 7 મહિના થઈ તો બી આટલી સરસ ટીમ થઈ ગઈ છે, તો પેલાને તો 1.5 વર્ષથી ચાલે છે. એટલે જેવું મૂક્યું કે વોલેન્ટિયર કોને કરવું છે, સેંકડો જણાએ અંદર વોલેન્ટિયરિંગ માટે કીધું છે. એટલે બધી જ સેવાઓ, કે કોઈ એમ કે હું દિલ્હી પહોંચું છું, કોઈ કહે છે હું આગ્રા પહોંચું છું, કોઈ કે હું મથુરા પહોંચું છું, કારણ કે ફ્લાઇટથી આવવાવાળા હજી સુધી દિલ્હી જ ચાલુ થયું છે. પેલું ગુરુગ્રામ કે નોઈડા વાળું જે છે એ હજી એરપોર્ટ ચાલુ નથી થયું, તો સીધું વૃંદાવન પહોંચાડે, મે બી નેક્સ્ટ યાત્રામાં ડાયરેક્ટલી. પણ દિલ્હીથી બહુ તકલીફ પડે. મેં જોયું છે લાસ્ટ ટાઈમ પ્રભુજીને બધા આવ્યા હતા, ફ્લાઇટ વોઝ લેટ, અને પછી સાંજે 3 કલાક અહીંયા પહોંચતા ઇટ્સ વેરી ડિફિકલ્ટ. અહીંથી જાય તો બી ત્યાં જઈને બેસી રહેવું પડે. એટલે પણ છતાંય જેને દિલ્હીથી આવવું હોય, અમુક લોકો આગ્રાથી આવે, અમુક લોકો વૃંદાવન મથુરાથી આવે, તો બધી સપોર્ટની વ્યવસ્થા થશે. પેમેન્ટ હેઝ ટુ બી ડન બાય ઇન્ડિવિડ્યુઅલ. પછી ઈચ મેમ્બરનું અલગ અલગ, મેં તમને કીધું એ રીતે. તમે ગ્રુપમાં બુકિંગ કરતા હોય, સમજો 5 જણા હોય, તો બધાએ નીચે લખવું જોઈએ કે અમે આ 4 જણા જોડે છીએ, તો સો દેટ બધાનું એલોકેશન સાથે કરવામાં આવે. એટલે સમજો 4 હોય તો 2 રૂમ બાજુમાં, એક રૂમમાં 2 જણા. અને પ્રભુનું થોડુંક એ છે કે ભાઈ રહેવાની વ્યવસ્થા અને એમાં સ્ટાન્ડર્ડ થોડું બને ત્યાં સુધી મેન્ટેન કરે. લાઈક ઓલ રૂમ્સ આર એસી રૂમ્સ, રાઈટ, અધરવાઇઝ ઇટ્સ વેરી ડિફિકલ્ટ. વૃંદાવન જેવા ધામમાં આવા સમજો કે 200 રૂમ જોઈતા હોય તો એસી રૂમ્સ એ બી, ઇટ્સ સમવોટ ડિફિકલ્ટ, બટ હી મેનેજ. તમારે બીજી કોઈ સ્પેશિયલ રિક્વેસ્ટ હોય કે લાઈક કોઈ એમ કે મને ચલાતું નથી કે મને કંઈક વોટ એવર XYZ, તો એ નીચે રિમાર્ક્સમાં લખી શકે છે. કોઈ એકલા આવતા હોય, કોઈ લેડીઝ હોય કે ભાઈ મારી સાથે કોઈ છે નહીં, તો then all support કે ભાઈ I am a single lady, so from Mathura onwards, or that I need a company, or till Mathura drop I want a company, so those they can write. અને ગઈ વખતનો મારો અનુભવ છે, અને શોભા માતા પણ હતા. અદ્ભુત પ્લાનિંગ હોય છે, માસ્ટર પ્લાનિંગ એમ. એટલે આઈ ડોન્ટ વોન્ટ ટુ કેનવાસ ફોર ધેટ, બટ સો મેની વોલેન્ટિયર્સ આર ધેર. દિવસ રાત મહેનત કરી, that I have seen કે દરેકને કઈ બસમાં બસ નંબર આપ્યો હોય, દરેક બસના કોઓર્ડિનેટર, ગ્રુપ કોઓર્ડિનેટર્સ, બધી વ્યવસ્થા, કૂપન્સ વિલ ડિસ્ટ્રીબ્યુટ, વેન વિલ ડિસ્ટ્રીબ્યુટ. કારણ કે આ બધું આયોજન જાતે જઈએ ને પ્રભુજી તો આ કશું ના થાય આપણાથી. એટલું મસ્ત આયોજન હોય છે. એટલે એમનું બધું કામકાજ બહુ જ વ્યવસ્થિત પ્લાનિંગ હોય છે. તો ઓકે, સો મારું બેટરી ડાઉન જઈ રહી છે, 10% છે, વાંધો નથી, ચાલો. એટલે તમને આસિસ્ટન્સ બધું મળશે. એના પછી વોટ ઇઝ નેક્સ્ટ? આઈ થિંક ધેટ્સ ઓલ. સો પ્રભુજી આજે એક એનાઉન્સમેન્ટ કરી હતી સવારે કે પહેલા 400 જે છે એમને, જે આપણું મેઇન સ્ટેશન છે સ્ટે,
ફુગલા આશ્રમ, ત્યાં આગળ મળશે. અને પછી મે બી ઇટ વિલ બી થોડુંક દૂર હશે, એટલે જેને પણ પ્લાનિંગ હોય એ વહેલા રજીસ્ટર કરાવી લે, બીકોઝ ધેન સાથે રહેવાની ને આખું જે 400 જણાનું ગ્રુપ હોય એની સાથે રહેવાની મજા આવે. પછી થોડું દૂર હોય તો કમ્યુનિકેશન ને બધા પોઈન્ટ ઓફ વ્યૂ કોઓર્ડિનેશન મે બી એ ચેલેન્જ. સો પ્લીઝ ડુ ધેટ. મારું પોતાનું પ્લાનિંગ શું છે, તો મારા મેં ઓલરેડી યાત્રા રજીસ્ટ્રેશન કરાવીને આઈ હેવ ડન ઇટ. સો મારું રજીસ્ટ્રેશન યાત્રામાં થઈ ગયું છે. મારા સનની 12th ની એક્ઝામ છે, એટલે આઈ એમ અવેટિંગ ધ શેડ્યુલ ઓફ બોર્ડ એક્ઝામ્સ ટુ બી અનાઉન્સ, બોર્ડ એન્ડ જેઈ એક્ઝામ્સ. તો મેં ટ્રેન બુકિંગ્સ નથી કરાવ્યું, બટ ઇફ એટ ઓલ આઈ ગો, જેટલી બી વાર હું ગયો છું, હું મોસ્ટલી બરોડાથી રાતની ટ્રેન પકડું છું અહીંયાની, જે સવારે 8 વાગે ત્યાં પહોંચાડી દે છે. એટલે ઇટ્સ અ ઓવરનાઇટ જર્ની. અહીંથી જઈને ટ્રેનમાં ઊંઘી જવાનું, સવારે ઉઠો એટલે મથુરા આવી જાય. મથુરા આવે ત્યાં સુધી કદાચ તમે 16 માળા બી પૂરી કરી લો ટ્રેનમાં જ, એટલે બધી વ્યવસ્થા. સો અને સવારે ત્યાં આગળ ઉતરો એટલે સામે જ એટલા બધા વ્યવસ્થા હોય છે, છકડાઓ ને, એટલે રિક્ષા ને બધું. તો જનરલી અમે તો જ્યારે પણ જઈએ તો શેરિંગમાં જે ઓટો હોય ત્યાંથી લગભગ આઈ થિંક 11 કે 12 કિલોમીટર છે, તો એ વૃંદાવન ડ્રોપ કરે છે. પણ આ વખતે તો પ્રભુજીએ કીધું છે કે ભાઈ તમારા જે બી આવતા હોય મને લિસ્ટ આપજો, તો તેન ઇફ ઇટ ઇઝ ઇન કોમન ટાઈમ, સમજો અડધો કલાકની ગેપમાં આવતા હોય અથવા તો સાથે આવતા હોય, તો ઈ વિલ ટ્રાય ટુ help us by some volunteers. એટલે arrangement can be pre-planned, right? So that's how it is. એટલે બધાને વિનંતી છે કે પ્લીઝ ફેલાવો. અને પ્રભુએ આ વખતે એટલું રાખ્યું છે, ગઈ વખતે પ્રભુ બહુ ડિસ્કસ કરતા હતા કે મિનિમમ કેટલા માળા કરતા હોય આમ તેમ, પણ એમને જોયું કે ત્યાં આગળ આવ્યા પછી, ધામમાં ગયા પછી, ભક્તોના સહવાસ પછી લોકોને પોતે માળા કરવા મળ્યા અને એમની પોતાની સંખ્યા પણ વધી માળા કરવાની. તો દેન પ્રભુ સેડ કે વી વિલ કીપ ઇટ ઓપન. આપણું ગ્રુપ જે છે, કોંગ્રેગેશન, એ બની રહ્યું છે હજી, રાઈટ? બાકી અમુક તો ટેમ્પલ્સ એવા છે કે જે 16 માળા કરતા હોય એમને જ લઈ જાય, સો સ્ટ્રિક્ટ, બટ પ્રભુ હેઝ કીપ ઇટ ઓપન. સો જેમને પણ આવવું હોય, સાથે કોઈને લાવવા હોય પોતાના સપોર્ટ માટે સભ્ય તરીકે, ઇટ્સ મોસ્ટ વેલકમ. અને કંઈ પણ બીજી કંઈ પણ માહિતી જોઈતી હોય, આઈ એમ અવેલેબલ. પ્લીઝ કોન્ટેક્ટ મી. આઈ વિલ બી વેરી હેપી ટુ હેલ્પ યુ. બીજા કોણ કોણ આવવાના છે આપણા ગુજરાતીમાંથી? એઝ ઓફ નાઉ પાર્થ પ્રભુ જે છે એમને કન્ફર્મ કર્યું છે, મે બી ઇઝ કમિંગ વિથ ફેમિલી. વી હેવ આઈ થિંક સીમા માતાજી એન્ડ જયશ્રી માતાજી વિચાર કરી રહ્યા છે, રાઈટ? મોસ્ટલી દે મે બી કમિંગ. અને શોભા માતાજી એન્ડ વન મોર. આટલાનું મને ખબર છે. યસ, ઓવર ટુ યુ. હરે કૃષ્ણ. ઓકે, સો જેને કંઈ પણ પ્રશ્ન હોય અને બુકિંગ કરાવો તો ઇમિડિયેટલી ઇન્ફોર્મ કરજો મને. ઓકે, ચાલો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. માળા કરવી છે. યસ, હવે નાઉ વી કેન સ્ટાર્ટ ધ ચેન્ટિંગ. સો આઈ હેવ ફિનિશ માય પાર્ટ. અને તમે જેને પણ બધાને વિનંતી છે, શક્ય હોય બધાએ માળા કરે, શક્ય હોય તો વિડીયો ઓન સાથે કરે. અને હા, ઇફ એની ક્વેશ્ચન રિલેટેડ ટુ યાત્રા, પ્લીઝ આસ્ક. થેન્ક યુ પ્રભુ ફોર રિમાઇન્ડિંગ. માળા તો કરવાની જ છે. કરવાની છે ને. હરે કૃષ્ણ પ્રભુજી. આઈ ડોન્ટ નો, મારું ચાલતું નથી. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे. हरे कृष्ण हरे राम हरे हरे, हरे
Hare Krishna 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 Hare Hare, Hare Ram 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 Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Ram Ram Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Ram Ram Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Ram Ram Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Ram Ram Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Ram Ram Hare Hare, Hare Krishna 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 Hare Hare, Hare Ram Ram Hare Hare, Hare Hare Krishna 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 Hare Hare, Hare Hare, Hare Hare Ram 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 Hare Hare, Hare Hare Hare, Krishna Hare Krishna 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 Hare Krishna Hare, Hare Hare, Hare Hare Ram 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 Hare Hare Hare, Hare, Hare Hare Krishna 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 Hare Hare Hare, Hare, Hare Ram Hare Ram Hare Ram Hare, Hare Hare, Hare Hare Krishna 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 Hare Hare Hare, Hare, Hare Hare Ram Ram Hare Hare Hare, Hare, Hare Hare Krishna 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 Hare Krishna Hare, Hare Hare, Hare Ram Hare Ram Hare Ram Hare, Hare Hare, Hare Hare Krishna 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 Hare Hare Hare, Hare, Hare Hare Ram Ram Hare Hare, Hare Hare Krishna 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 Hare Hare Hare, Hare, Hare Hare Ram Ram Hare Hare, Hare Hare Krishna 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 Hare Hare Hare, Hare, Hare Hare Ram Ram Hare Hare Hare, Hare Hare Krishna Krishna Hare Hare, Hare Hare, Hare Ram Hare Hare Ram Hare, Hare Hare, Hare Hare Krishna Krishna Hare Hare, Hare Ram Ram Hare Hare Hare, Hare, Hare Hare Krishna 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 Hare Hare Hare, Hare, Hare Hare Ram Ram Hare Hare Hare, Hare, Hare Hare Krishna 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 Hare Hare Hare, Hare, Hare Ram Ram Hare Hare, Hare Hare, Hare Hare Krishna Krishna Hare Hare, Hare Hare, Hare Ram Hare Ram Hare Hare Hare, Hare, Hare Hare Krishna Krishna Hare Hare Hare, Hare, Hare Hare Ram Ram Hare Hare, Hare Krishna Krishna Hare Krishna Hare, Hare Hare, Hare Hare Ram Hare Hare, Hare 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 Krishna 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 Hare Hare, Hare Hare, Hare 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 Ram Hare, Hare Hare, Hare Hare Krishna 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 Hare Hare Hare, Hare, Hare Hare Ram Ram Hare Hare Hare, Krishna Krishna Hare Hare Hare, Hare Ram Hare Ram Hare Hare, Hare Krishna Krishna Hare Hare Hare, Hare, Hare Ram Hare Ram Hare Hare Hare, Hare, Hare Krishna Hare Hare Krishna Hare, Hare Hare, Hare Hare Ram Ram Hare Hare, Hare Krishna Hare Krishna Hare Hare, Hare Hare, Hare Ram Ram Hare Hare, Hare Hare Hare, Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Hare, Hare Ram Hare Hare, Hare Krishna Krishna Hare Hare, Hare Krishna Ram Hare Hare Hare, Hare, Hare Ram Hare Krishna Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Krishna Hare, Hare Hare, Hare Ram Hare Ram Hare Hare Hare, Hare, Hare Hare Krishna Krishna Hare Krishna Hare, Hare Hare, Hare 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 Ram Hare, Hare Hare, Hare Krishna Krishna Hare Hare, Hare Ram Hare Hare Hare, Hare Hare, Krishna Hare Krishna Hare Ram Hare Hare Hare, Hare, Hare Ram Hare Krishna Hare Hare, Krishna Hare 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 Ram Hare Hare, Hare Krishna Krishna Hare Ram Hare Hare, Hare Krishna Krishna Hare Ram Hare Hare, Hare Krishna Krishna Hare Ram Hare Hare, Hare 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 Krishna Hare Hare, Hare Krishna Hare Krishna Hare, Hare Ram Hare Hare, Hare Krishna Hare Hare, Hare Krishna Hare Hare, Hare Krishna Krishna Hare Hare, Hare Ram Hare Hare, Hare Krishna Krishna Hare Hare, Hare Ram Hare Hare,
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Krishna Hare Krishna, Ram, Hare Hare Hare, Ram, Ram Ram, Hare Hare Ram, Hare. Ram Hare Ram, Hare Hare. Krishna, Krishna Krishna, Hare Hare Krishna, Hare, Hare Hare Krishna, Ram, Hare Krishna Ram, Krishna, Ram Ram, Hare Hare Hare, Hare. Hare Ram, Hare Ram Krishna, Hare Ram, Krishna, Hare Krishna Hare. Krishna, Hare Hare, Hare Hare Krishna, Ram, Hare Hare Krishna, Ram, Krishna Ram Ram, Krishna, Hare Hare Hare. Hare, Hare Hare Krishna, Ram, Hare Ram Krishna, Ram, Krishna Hare Krishna, Hare. Hare Hare, Hare Hare Ram, Krishna, Hare Hare Ram, Krishna, Ram Ram, Krishna Hare Hare. Krishna, Hare Hare, Hare Hare Krishna, Ram, Hare Ram Krishna, Krishna Ram, Krishna, Hare Hare Hare. Hare, Hare Ram, Hare Hare Krishna, Ram, Hare Ram Ram, Krishna, Hare Krishna Hare. Krishna, Hare Hare, Hare Krishna, Hare Hare Ram, Krishna, Ram Krishna Ram, Krishna, Hare Hare Hare. Hare, Hare Ram, Hare Hare Ram, Krishna, Ram Hare Ram, Hare Krishna, Hare. Krishna Hare Hare Hare, Krishna, Hare Hare Ram, Krishna, Krishna Ram Krishna, Hare Hare Hare. Hare, Hare Ram, Hare Hare Krishna, Ram, Hare Ram Krishna, Ram, Hare Krishna Hare. Krishna Hare Hare, Hare Hare Krishna, Ram, Hare Krishna, Krishna Ram Krishna, Hare Hare Hare. Hare, Hare Ram, Hare Hare Krishna, Ram, Hare Ram Krishna, Ram, Hare Krishna Hare. Krishna Hare Hare, Hare Hare Krishna, Ram, Hare Krishna, Krishna Ram Krishna, Hare Hare Hare. Hare, Hare Ram, Hare Hare Ram, Krishna, Ram Hare Ram, Krishna, Hare Hare. Krishna Krishna Hare Hare Hare, Krishna, Hare Hare Ram, Krishna, Krishna Krishna, Ram Hare Hare Hare, Hare. Hare Ram, Hare Hare Ram, Krishna, Ram Hare Ram, Hare Krishna, Hare. Krishna Krishna Hare Hare Hare, Krishna, Hare Hare Ram, Krishna, Krishna Krishna, Hare Ram Hare, Hare Hare Hare. Ram, Hare Ram, Ram Ram, Hare Hare Hare. Krishna, Hare Hare Krishna, Krishna Krishna, Hare Krishna Hare Krishna, Hare, Krishna Hare Krishna, Ram, Hare Hare, Hare Ram Ram, Hare Hare Ram, Hare. Ram Ram, Hare Hare Hare. Krishna, Hare Hare Krishna, Krishna, Krishna Hare Krishna Krishna, Hare Hare, Krishna Krishna, Hare Hare Ram, Hare, Hare Ram, Ram Hare Hare Ram, Ram Hare. Ram, Hare Hare. Hare Krishna, Hare Hare Krishna, Krishna, Hare Krishna Krishna, Krishna Krishna Hare Krishna, Hare, Hare Hare, Hare Hare Ram, Ram, Hare Ram, Ram Ram Hare Hare Hare. Hare. Hare Hare Krishna, Krishna, Hare Hare Krishna, Krishna, Krishna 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 Krishna, Krishna Hare Hare Hare, Hare, Hare Ram, Hare Hare Ram, Ram, Ram Ram, Hare Ram Hare. Hare Hare. Hare Krishna, Hare Hare Krishna, Krishna, Hare Krishna Krishna, Hare Hare, Krishna Hare Hare Ram, Hare, Hare Ram, Ram Hare Ram, Ram, Hare Hare. Ram Hare Hare Krishna, Hare. Hare Krishna, Hare Krishna Krishna, Krishna, Hare Hare Hare, Krishna, Hare Ram, Krishna Hare Krishna, Ram, Hare Ram Hare. Ram, Hare Hare. Hare Ram, Hare Krishna, Hare Ram Krishna, Hare Hare. Krishna Krishna, Hare Hare Hare, Hare Krishna, Ram, Hare Hare Krishna, Ram, Krishna Ram Ram, Krishna, Hare Hare Hare. Hare. Hare Hare Ram, Krishna, Hare Krishna, Hare Krishna Hare. Krishna, Hare Hare Hare, Hare Krishna, Ram, Hare Hare Krishna, Ram, Ram Ram, Hare Hare. Hare Hare. Hare Hare Ram, Krishna, Hare Krishna, Ram Krishna Hare Krishna, Hare. Hare Hare, Hare Hare Ram, Hare Krishna, Ram, Hare Ram Krishna, Ram, Hare Hare. Krishna Hare Hare. Hare Hare Krishna, Ram, Hare Krishna, Ram Krishna Hare Krishna, Hare Hare. Hare, Hare Ram, Hare Hare Ram, Krishna, Ram Hare Ram, Hare Krishna, Hare. Krishna Krishna, Hare Hare Hare. Krishna, Hare Hare Krishna, Ram, Krishna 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 Ram Krishna Krishna, Hare Hare Ram Hare, Ram Hare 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 Ram, Hare. Ram Hare Ram Ram, Ram Ram Hare Ram, Hare Hare Hare. Hare Hare Krishna Krishna, Hare Krishna Krishna Krishna, Krishna Hare Krishna Krishna, Hare Hare Ram, Hare, Hare Hare Ram Ram, Hare Ram Ram Ram, Ram Hare Ram Ram, Hare Ram, Hare Hare Hare. Hare Hare Krishna Krishna, Hare Hare Krishna Krishna, Krishna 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 Krishna, Hare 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 Ram, Hare Hare Ram, Ram Hare Hare Ram, Ram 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 Ram, Ram Hare Hare Hare. Hare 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 Krishna, Krishna Hare Krishna Krishna Krishna, Krishna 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 Hare Hare Hare, Hare Hare Ram, Hare Hare Ram Ram, Hare Ram Ram Ram, Ram Hare Hare Hare. Hare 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 Krishna, Hare Krishna Krishna, Hare Krishna Krishna Krishna, Krishna Hare Krishna Hare, Hare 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 Ram, Hare Hare Ram, Ram Hare Ram Ram Ram, Ram Hare Hare. Ram Hare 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 Krishna, Hare Hare Krishna, Krishna Hare Krishna Krishna Krishna, Hare Krishna Hare, Krishna Hare Hare Ram, Ram Hare Hare Ram, Ram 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 Ram, Ram Hare Hare Hare. Hare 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 Krishna, Krishna Hare Hare Krishna, Krishna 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 Krishna, Krishna Hare Hare, Krishna Hare Hare Ram, Ram Hare Hare Ram, Ram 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 Ram, Ram Hare Hare Hare. Hare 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 Krishna, Krishna Krishna Hare Krishna, Krishna Krishna, Hare Hare Krishna Hare, Krishna Hare Ram, Hare Hare Ram Ram, Hare Ram Ram Ram, Ram Hare Ram Hare. Hare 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 Krishna, Krishna Krishna Hare Krishna, Krishna Hare Krishna, Krishna Hare Hare, Krishna Hare Hare Ram, Hare Ram Ram, Hare Ram Ram Ram, Ram Hare Ram Hare. Hare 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 Krishna, Krishna Krishna Hare Krishna, Krishna Krishna, Krishna Hare Krishna Hare, Hare Hare Ram, Ram Hare Ram Ram Ram, Ram Hare Ram Hare. Hare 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 Krishna Hare Krishna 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 Krishna, Hare Hare Hare, Ram Hare Hare Ram, Ram Hare Ram Ram, Ram Ram Hare Hare Ram, Hare Hare. Hare Hare Krishna Krishna, Hare Hare Krishna Krishna, Krishna Krishna, Hare Hare, Hare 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 Ram, Hare Hare Ram, Ram Ram Hare Ram, Ram Hare Ram Hare. Ram Hare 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 Krishna, Krishna Hare Hare Krishna, Krishna Krishna Krishna, Krishna Hare Hare, Krishna Hare Hare Ram, Ram Hare Hare Ram, Ram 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 Ram, Ram Hare Hare Hare. Hare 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 Krishna Krishna, Hare Hare Krishna Krishna, Krishna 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 Krishna, Hare Hare Hare, Ram Hare Hare Ram, Ram Hare Ram Ram, Ram Ram Hare Ram, Hare Hare Hare. Hare Hare Krishna Krishna, Hare Hare Krishna Krishna, Krishna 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 Krishna, Hare Hare Hare, Ram Hare Hare Ram, Ram Hare Ram Ram, Ram Ram Hare Ram, Hare Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare, Hare Ram, Ram, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare, Hare Ram, Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram, Hare Hare. Hare Hare Ram, Krishna, Hare Hare Ram, Ram Krishna, Ram, Krishna Hare Krishna, Hare. Hare Hare, Hare Hare Ram, Krishna, Ram, Hare Krishna, Hare Krishna Hare. Krishna, Hare Hare. Hare Krishna, Hare Hare Ram, Krishna, Hare Ram, Krishna Ram Krishna, Ram, Hare Hare Hare, Hare. Hare Ram, Hare Ram Krishna, Ram, Hare Hare Hare. Krishna, Krishna Krishna, Hare Hare Krishna, Hare. Hare Hare Krishna, Ram, Krishna Hare Krishna, Ram, Hare Ram Hare, Ram, Hare Hare Ram, Hare. Hare Ram, Ram Hare Ram, Hare Krishna, Hare. Hare Krishna, Hare Krishna Krishna, Krishna, Hare Hare Krishna, Hare. Krishna Hare Krishna, Ram, Hare Hare Hare, Ram, Hare Ram Ram, Ram, Hare Hare Ram, Hare. Ram Ram, Hare Hare Hare. Krishna, Hare Krishna, Krishna Hare Krishna, Krishna, Hare Hare Krishna, Hare. Krishna Krishna, Hare Hare, Hare Hare Ram, Ram, Ram Hare Ram, Ram, Hare Ram Hare. Ram, Hare Hare. Hare Krishna, Hare Hare Krishna, Hare Krishna, Krishna, Krishna Krishna Krishna, Krishna, Hare Hare Hare. Hare, Hare Hare Ram, Hare Ram, Ram, Hare Ram Ram, Ram, Ram Hare Ram, Hare. Hare Hare. Hare Krishna, Hare Hare Krishna, Krishna, Krishna Hare Krishna, Krishna, Hare Krishna Hare, Hare Krishna, Ram, Hare Hare Hare. Ram, Ram Hare Ram, Ram, Hare Hare Hare. Ram, Ram Ram, Hare Hare Krishna, Hare Hare. Krishna, Krishna Hare Krishna, Krishna, Hare Hare, Hare Hare Krishna, Ram, Hare Krishna Ram, Krishna, Ram Hare Ram, Hare. Hare Hare. Hare Ram, Hare Hare Ram, Ram Krishna, Ram, Hare Hare Krishna, Hare. Krishna Krishna, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare Hare. Krishna. Thank you very Hare much. Krishna, Prabhu. Hare Hare Krishna, Krishna, Jatin Hare Prabhu, thank Krishna, you very much. Hare Krishna, અમરીશ Prabhu. પ્રભુ, થેન્ક યુ વેરી મચ. Hare Krishna. વિડીયો ઓન સાથે માળા કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
બાકી બધાનો પણ આભાર. વિડીયો ઓફ સાથે મારા કઈ કાંઈ વાંધો નહીં. અલ્પા માતાજી, મેહુલ પ્રભુ, મનદીપ પ્રભુ, કોમલ કિરણ કુંવર પ્રભુ માતાજી અને અમિતા માતાજી, થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મનદીપ પ્રભુ આપણે ફોન પર કનેક્ટ થઈએ આફ્ટર ધીસ. ઓકે પ્રભુજી. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંતકોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી की जय. हरे कृष्ण हरे कृष्ण. हरे कृष्ण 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 हरे कृष्ण हरे हरे राम. हरे राम हरे राम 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 हरे कृष्ण हरे. कृष्ण हरे हरे. આવતા શનિવારે મળીએ છીએ સાંજે 6 વાગે. राम राम हरे हरे હરે हरे કૃષ્ણ. कृष्ण हरे હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.